એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક મોટો લીમડો હતો. લીમડાની નીચે મોર કળા કરીને ઊભો છે અને નાચે છે. ત્યાં સસલું આવે છે, રડતું રડતું, હે હે, ઓય માં, બાપા રે, મરી ગયો રે. તો મોર આવે છે, અરે સસલા, શું થયું? તું શા માટે રડે છે? સસલું, અરે મોરભાઈ, મારો દાંત બહુ દુખે છે. મારાથી તો કંઈ ખવાતું પણ નથી અને કંઈ બોલાતું પણ નથી. લીમડો, અરે સસલા બેટા, તારું મોઢું ખોલતો, જરા બતાવતો, શું થયું છે? તારા દાંતને કઈ તકલીફ છે? ત્યાં સડેલો દાંત આવે છે, રડતા રડતા, અરે રે બાપ રે, હું તો સાવ સડી ગયો છું. આ સસલું આખો દિવસ ગળ્યા ગળ્યા ગાજર ખાય, ચોકલેટ ખાય, મને ક્યારે સાફ જ કરતું નથી. મારા દાંતની હાલત કેવી થઈ ગઈ છે. ત્યાં સારો દાંત હસતા હસતા આવે છે અને કૂદકા મારે છે. મને જો, હું કેટલો સફેદ દેખાવ છું અને હું કેટલો મજબૂત પણ છું. હું દરરોજ લીમડાનું દાંતણ કરું છું. ચડેલો દાંત કહે છે, એ દાંતણ તો કડવું લાગે ને, તે ના કરે, પણ હવે હું તે સસલાને ભાન કરાવીશ. સસલું બે હાથ જોડીને, અરે ના રે ના, મારા વહાલા દાંત, મને માફ કરી દે. મેં તારું ધ્યાન ના રાખ્યું, પણ હવે શું કરું? મોર કહે છે, જો સસલા, હું મારા આ પીસાની રોજ સફાઈ કરું છું, ત્યારે તે રૂપાળા દેખાશે. શરીર અને દાંતની સફાઈ તો ખૂબ જ જરૂરી છે. જો દાંત સારા ના હોય તો તું તારા ભાવતા ગાજર પણ ના ખાઈ શકે. લીમડો એક ડાળ હલાવે છે, સસલા, લે બેટા આ દાંતણ. ભલે હું કડું છું, પણ દાંત માટે અમૃત છું. સૂતા પહેલા અને જાગીને આ દાંતણ કરજે, બધા કીટાણુઓ દૂર થઈ જશે. સસલું, હા, હું વસન આપું છું. હું રોજ સવારે અને રાત્રે દાંતણ કરીશ.